नमस्ते विद्यार्थी मित्रों, सिल्वर बेल्स मानसरोवर पालनपुर स्कूल ना ऑनलाइन एजुकेशन प्रोग्राम मा आपनु स्वागत छे। विद्यार्थी मित्रों, आजे आपणे स्टैंडर्ड 9th सब्जेक्ट गुजराती चैप्टर नंबर 3 जेनु नाम छे ज्या ज्या वसे एक गुजराती, ए काव्य विषय आपणे अभ्यास करीशु। कविनु नाम छे खबरदार। जन्म तारीख 6/11/1881, अवसान तारीख 30/7/1953। अर्देशर फरमामजी खबरदार अदल, तेमनु जन्मस्थल दमण हतु। तेओ जन्मे पारसी, कर्मे व्यापारी, परंतु जीव साहित्य प्रकारनो हतु। काव्यरसिका, प्रकाशिका, विलासिका, भारतनो टंकार तेमना काव्य संग्रह छे। प्रभातनो तपस्वी, संदेशिका, कलिका, भजनिका, रासचंद्रिका, राष्ट्रिका, कल्याणिका, गांधी बापूनो पवाड़ो, कीर्तनिका वगैरह संग्रह में तेमनु महत्वनु प्रदान छे। विषय प्रवेश जुए, गुजरातनो महिमागान करतु खबरदारनु आ जाणीतु काव्य छे। जगतना कोईपण खूणे के कोईपण दिशा में जहाँ एक पण गुजराती वसे छे त्या सदाकाळ गुजरात हाजरा हजूर छे। गुजरातीओ ज्यां वसे छे त्या गुजरातनी संस्कृति अने अस्मिताने जाळवी राखे छे, एनु जतन पण करे छे। आ पुण्यभूमि में कृष्ण, दयानंद, सरस्वती जेवा महामानवो जन्म्या छे। कविए गुजराती लोको, भूमि અને સંસ્કૃતિને સ્નેહ, શૌર્ય તથા સત્યથી સંચિત કહી છે। આવા ગુજરાતમાં જન્મ થવા બદલ કવિ પોતાના જીવનને સફળ થયેલું માને છે। ગુજરાતી ધરાને કવિ ધન્ય કહીને તેનો જય જયકાર કહે છે। તો મિત્રો, ગુજરાતની અંદર આપણો જન્મ થયો છે, આ ગુજરાતના મહિમાગાન કરતું કાવ્ય છે। જય જય ગરવી ગુજરાત, ગુજરાત ઉપર આપણને ના જોવો જોઈએ, गुजरात ऊपर आपने गर्व होवो जोईए। तो गुजरातीओ विश्वना खूणे खूणे पथरायेला छे, विश्वना खूणे खूणे वस्या छे। आ गुजरातीओए शुं शुं कर्युं छे, गुजरातनो शुं महिमागान छे, एना विशेनुं काव्य छे। तो काव्य आपणे जोईशुं। बाल मित्रो, पेज नंबर 8। ज्यां ज्यां वसे एक गुजराती, त्या त्या सदाकाळ गुजरात। ज्या ज्या बोलाती गुजराती, त्या त्या गुजरीनी महोलात। तो विद्यार्थी मित्रों, वसे एटले थशे रहे, वसे एटले रहे, सदाकाळ एटले हमेशा। बोलाती एटले बोलाय छे, અને મહોલાત એટલે મહેલ। ફરીથી, વસે એટલે રહે, સદાકાળ એટલે હંમેશા, બોલાતી એટલે બોલાય છે, અને મહોલાત એટલે મહેલ। જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, જ્યાં જ્યાં એક ગુજરાતી વસે છે, રહે છે, જ્યાં જ્યાં एक गुजराती वसे छे, रहे छे, त्या त्या सदाकाळ गुजरात, त्या त्या हमेशा गुजरात छे। ज्या ज्या बोलाती गुजराती, ज्या ज्या गुजराती भाषा बोलाय छे, त्या त्या गुर्जरीनी महोलात। तो त्या त्या गुजरातीनो महेल छे अथवा तो वैभव छे। અને ગુર્જરી એટલે ગુજરાત। તો ઉપરોક્ત પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે જ્યાં જ્યાં એક પણ ગુજરાતી વસે છે ત્યાં ત્યાં હંમેશા ગુજરાત જ હોય છે। જ્યાં જ્યાં ગુજરાતી ભાષા બોલાય છે ત્યાં ત્યાં ગુજરાતીનો વૈભવ છે અથવા તો ગુજરાતીનો મહેલ છે। આગળ આપણે જોઈશું।
उत्तर दक्षिण पूर्व के पश्चिम ज्या गुर्जर नो वास। सूर्य तणा किरणों दौड़े त्या सूर्य तणोज प्रकाश। जेनी उषा हसे हिलाती तेना तेज प्रफुल्ल प्रभात। ज्या ज्या वसे एक गुजराती त्या त्या सदाकाळ गुजरात। तो उत्तर दक्षिण पूर्व के पश्चिम आ दिशाओं नाम से उत्तर दक्षिण पूर्व के पश्चिम। ज्या गुर्जर नो वास ज्या गुजराती वसे छे, वास एटले रहेवू, ज्या गुजराती वसे छे, गुर्जर एटले गुजराती। सूर्य तणा किरणों दौड़े तो त्या सूर्यना किरणों पहुंची जाय छे। त्या सूर्य तणोज प्रकाश त्या सूर्यनो प्रकाश छे। तो सूर्य तणा किरणों दौड़े त्या मतलब त्या सूर्यना किरणों पहुंची जाय छे अने त्या सूर्य जेवो प्रकाश होय छे, सूर्यनो ज प्रकाश होय छे। जेनी उषा हसे हेलाती हवे उषा एटले सवार, उषा एटले सवार। जेनी उषा हसे हेलाती, हेलाती एटले खेलती, हेलाती एटले खेलती। जेनी उषा हसे हेलाती तो जेनी सवार खेलती हसे छे तेना तेज प्रफुल्ल प्रभात। तेना प्रभात एटले सवार, तेना सवार ना तेज प्रफुल्ल होय छे, प्रफुल्ल मतलब खिलेला होय छे। फरीथी जोई लेशु, जेनी उषा हसे हेलाती, उषा एटले सवार, तो जेनी उषा खेलती हसे छे तेना तेज प्रफुल्ल प्रभात। तो तेना प्रभातना तेज खिलेला होय छे। ज्यां ज्यां वसे एक गुजराती त्यां त्यां सदाकाळ गुजरात। ज्यां ज्यां एक गुजराती वसे छे त्यां हमेशा गुजरात होय छे। गुर्जर वाणी गुर्जर लाणी गुर्जर साणी रीत। जंगल मां पण मंगल करती गुर्जर उद्यम प्रीत। जेने उर गुजरत गुजरात हुलाती तेने सुरवत तुल्य मिरात। ज्या ज्या वसे एक गुजराती त्या त्या सदाकाळ गुजरात। तो लाणी एनो मतलब थाय भेट, भेट गिफ्ट। शाणी तो शाणी शब्द नो मतलब थाय डाही। उद्यम एनो मतलब थाय मेहनत, उद्यम एटले मेहनत। तो मिरात, मिरात नो मतलब थसे दौलत। गुर्जर वाणी एटले गुजरातनी वाणी, गुर्जर एटले गुजरात, गुजरातनी वाणी। गुर्जर लाणी गुजरातनी लाणी एटले के भेट। गुर्जर साणी रीत गुजरातनी साणी रीत छे, डाही रीत छे, साणी रीत। गुजरातनी प्रजा केवी छे, साणी छे, डाही छे। जंगलमां पण मंगल करती गुर्जर उद्यम प्रीत। गुजरातनी उद्यम, उद्यम એટલે કે મહેનત પ્રત્યેની પ્રીત જે છે, ગુજરાતીઓ હંમેશા મહેનતુ હોય છે, એના કારણે તેઓ શું કરે છે, જંગલમાં પણ મંગલ કરે છે। ગુજરાતીઓ હોય એ ઉદ્યમી હોય, મહેનતી હોય, મહેનત કરવા પાછા પડતા નથી। તો જંગલમાં પણ મંગલ કરી દે સેના કારણે, ગુજરાતીઓની મહેનત પ્રત્યે જે પ્રીત છે, મહેનત પ્રત્યે જે પ્રેમ છે તેના કારણે। જેને ઉર ગુજરાત હુલાતી जेना हृदय में गुजरात माटे नो प्रेम छे। उर इतले हृदय, उर इतले हृदय दिल। तो जेना हृदय में गुजरात प्रत्ये नो प्रेम छे तेने सुरवन तुल्य मिरात। तेने देवोना सुरवन समान दौलत मेळवे छे। सुर इतले देव था अने सुरवन इतले स्वर्ग। तो जेना हृदय में गुजरात माटे नो प्रेम होय छे ते देवोना स्वर्ग समान दौलत मेळवे छे।
જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, જ્યાં જ્યાં એક પણ ગુજરાતી વસે છે ત્યાં હંમેશા ગુજરાત હોય છે। कृष्ण दयानंद दादा कीरी पुण्य विरल रसभोम खंड खंड जय जुजे गर्वे कोण जात ने कोम गुर्जर भरती उछड़े छाती त्या रहे गर्जी गुर्जर मात ज्या ज्या वसे एक गुजराती त्या त्या सदाकाल गुजरात। विद्यार्थी मित्रों विरल एटले वीरता वाली વિરલ એટલે વીરતા અથવા બહાદુરી, રસ એટલે રસિક, અને ભૂમ એટલે ધરતી, ભૂમ એટલે ધરતી ભૂમિ। ઓકે, कृष्ण दयानंद दादा केरी पुण्य विरल रसभोम, तो गुजरात नी धरती ऊपर श्री कृष्ण भगवान थई गया, दयानंद सरस्वती थई गया, दादा एटले क्या दादा, रविशंकर महाराज, आपे नाम सांभळ्यु छे रविशंकर महाराज, तो श्री कृष्ण भगवान थई गया, दयानंद सरस्वती थई गया, दादा रविशंकर महाराज थई गया, एनी आ पुण्य वीरता वाली रसिक धरती छे। श्री कृष्ण भगवान दयानंद दादा नी पुण्य विरल अने रसिक भूमि छे। खंड खंड जय जुजे गर्वे कोण जात ने कोम, जे गुजरातीओ हो छे ए जात के कोम ना भेदभाव विना खंड खंड जईने ए झजुमे छे, विश्वना खूणे खूणे जईने ते झजुमे छे। તમે દેખો ગુજરાતીઓ વિશ્વના કોઈ પણ દેશમાં કોઈ પણ ખૂણે તમને ગુજરાતીઓ મળી જશે, કારણ કે એ લોકો મહેનતુ હોય છે અને જીવનમાં આગળ વધતા હોય છે। ગુર્જર ભરતી ઉછળે છાતી ત્યાં રહે ગર્જી ગુર્જર માટ, જ્યાં ગુજરાતની ભરતી છાતી સુધી ઉછળે છે। હવે આ ભરતી એ દરિયામાં આવતી હોય છે, ભરતી અને ઓઠ એ તમને ખબર હશે, દરિયામાં ભરતી અને ઓઠ, એવી રીતે જ્યાં ગુજરાતની ભરતી છાતી સુધી ઉછળે છે ત્યાં ગુજરાત માતા ગર્જે છે। ગર્જી ગુર્જર, ગુર્જર એટલે ગુજરાત, માત એટલે માતા, ત્યાં તો ફરીથી જોઈએ, જ્યાં ગુજરાતની ભરતી છાતી સુધી ઉછળે છે ત્યાં ગુજરાત માતા ગર્જે છે। જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, જ્યાં જ્યાં એક ગુજરાતી વસે છે ત્યાં ત્યાં હંમેશા ગુજરાત હોય છે। આગળ જોઈએ, અણકીધા કરવાને કોડે અધૂરા પૂરા થાય, સ્નેહ શૌર્યને સત્ય તણા ઉર વૈભવ રાસ રચાય, જય જય જન્મ સફળ ગુજરાતી, જય જય ધન્ય અદલ ગુજરાત, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત। તો લાસ્ટ જે છે એ જોઈ લઈએ, અહીંયા કોડે છે, કોડે એટલે ઈચ્છા, અથવા તો અરમાન, આશા પણ કહી શકાય, તો કોડ એટલે ઈચ્છા અરમાન આશા। શૌર્ય એટલે તમને ખ્યાલ જ હશે, શૌર્ય એટલે બહાદુરી, સુરવીરતા, બહાદુરી। અણ કીધા કરવાને કોડે અધૂરા પૂરા થાય, અહીં કોડે કરવાના અધૂરા કામ પૂરા થાય છે, જે પણ આપણા અરમાન હોય છે, જે પણ આપણી આશા હોય છે તે અહીંયા પૂરી થાય છે। સ્નેહ શૌર્ય અને સત્ય ગણા, સ્નેહ એટલે પ્રેમ, તો પ્રેમ શૌર્ય એટલે બહાદુરી, અને સત્ય એટલે સત્ય સચ્ચાઈ, તો સ્નેહ શૌર્ય અને સત્યનો વૈભવ રાસ રચાય છે। અહીંયા જેમ શ્રી કૃષ્ણ ભગવાન રાસ રચતા હતા એવી રીતે અહીંયા
ત્રણ વસ્તુનો રાસ રચાય છે, ત્રણ મૂલ્ય કયા કયા? સ્નેહ, શૌર્ય અને સત્ય। એટલે કે ગુજરાતની જે પ્રજા છે તેમનામાં પ્રેમ છે, બહાદુરી છે અને સત્ય છે। સ્નેહ, શૌર્ય અને સત્યના ત્રિવેણી સંગમ ઉપર ગુજરાતીઓનો વૈભવ રાસ રચાય છે। જન્મ જન્મ સફળ ગુજરાતી। તો ગુજરાતીઓનો જન્મ સફળ છે, સફળ મતલબ સક્સેસ છે। જય જય ધન્ય અદલ ગુજરાત, જય જય ધન્ય અદલ ગુજરાત। અદલ એ કવિનું ઉપનામ છે, તો એ કવિએ પોતાનું ઉપનામ પણ અહીંયા લઈ લીધું છે। જય જય અદલ ગુજરાત, મતલબ મારો પણ જન્મ સફળ છે। જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત। જ્યાં જ્યાં એક પણ ગુજરાતી વસે છે, ત્યાં હંમેશા ગુજરાત હોય છે। હવે પેજ નંબર 9 જોઈશું વિદ્યાર્થી મિત્રો, ટેક્સ્ટબુકમાં પેજ નંબર 9, એમાં શબ્દ સમજૂતી છે। કેટલાક સમાનાર્થી શબ્દો આપ્યા છે। સદાકાળ એટલે હંમેશા, મહોલાત એટલે મહેલ વૈભવ, વાસ એટલે રહેઠાણ, હેલા એટલે ખેલ ક્રીડા, લાણી એટલે સુપ્રસંગે ભેટની વહેંચણી, ઉદ્યમ એટલે મહેનત પરિશ્રમ, ઉર એટલે હૃદય હૈયું, પ્રભાત એટલે સવાર, કોડ એટલે ઈચ્છા, દાદા એટલે દાદાભાઈ નવરોજી। વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ। પ્રકાશ એટલે અંધકાર, પ્રકાશનો ઓપોઝિટ થશે અંધકાર। મંગલ એટલે અમંગલ, ઉદ્યમ એટલે આળસ, પૂર્વનું ઓપોઝિટ થશે પશ્ચિમ, પુણ્યનું ઓપોઝિટ થશે પાપ। તળપદા શબ્દો જોઈએ, પ્રાદેશિક ભાષાના શબ્દો। મીરાત એટલે અમીરાત, દોલત, માત એટલે માતા, ભૂમ એટલે ભૂમિ। સ્વાધ્યાયમાં ક્વેશ્ચન નંબર 1, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો। 1, સદાકાળ ગુજરાત ક્યાં જોવા મળે છે? એ, જ્યાં એક પણ ગુજરાતી રહેતો નથી। બી, જ્યાં અન્ય પ્રદેશના લોકો જ રહે છે। સી, જ્યાં એક પણ ગુજરાતીએ વસવાટ કર્યો છે। ડી, જ્યાં માત્ર પરદેશીઓ જ વસે છે। તો જવાબ આવશે સી, જ્યાં એક પણ ગુજરાતીએ વસવાટ કર્યો છે। સેકન્ડ નંબર, આ કાવ્યમાં ગુજરાતીઓ જંગલમાં મંગલ કેવી રીતે કરે છે? એ, વૃક્ષો વાવીને, બી, નાચગાન કરીને, સી, જંગલમાં વસવાટ કરીને, ડી, મહેનત પ્રત્યેના પ્રેમના કારણે। તો આન્સર આવશે ડી, મહેનત પ્રત્યેના પ્રેમના કારણે, કારણ કે ગુજરાતીઓનો મહેનત પ્રત્યે પ્રેમ છે એટલે તેઓ જંગલમાં પણ મંગલ કરે છે। 3 નંબર, કવિ આ ધરતીને કોને કહી છે? એ, શ્રી કૃષ્ણની, બી, સ્વામી દયાનંદની, સી, દાદાભાઈ નવરોજીની, ડી, ઉપરના એ બી સી ત્રણેયની। તો ઉપરના એ બી સી ત્રણેયની। 4 નંબર, કવિના હૃદયમાં શેનો વૈભવ રચાય છે? એ, સ્નેહનો, બી, શૌર્યનો, સી, સત્યનો, ડી, ઉપરના એ બી સી ત્રણેય। તો આન્સર શું આવશે? ઉપરના એ બી સી ત્રણેય, સ્નેહ, શૌર્ય અને સત્ય, ત્રણેયનો ત્રિવેણી સંગમથી વૈભવનો રાસ ગુજરાતમાં રચાય છે। 5 નંબર, નીચેનામાંથી કયો શબ્દ પ્રફુલ્લનો સમાનાર્થી છે? એ, ઉદાસ, બી, આનંદ, સી, હતાશ, ડી, નિરાશ। તો આનંદ। ક્વેશ્ચન નંબર 2, નીચેના પ્રશ્નોનો 2-3 વાક્યમાં ઉત્તર લખો, એમાં 1 છે તે આપણે હોમવર્કની નોટબુકમાં લખવાનો છે। ક્વેશ્ચન નંબર 3, નીચેના પ્રશ્નોનો 5-6 વાક્યમાં ઉત્તર લખો, એમાં 1 ક્વેશ્ચન છે તે તમારે લખવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું, વિશ્વાસ રાખું છું કે આપને આ પોએમ, આ કાવ્ય સારી રીતે સમજણ પડી હશે, આ કાવ્યમાં સારી રીતે સમજણ પડી હશે। અને વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતમાં આપણો જન્મ થયો છે, આપણી માતૃભાષા ગુજરાતી છે, તો આપણને આપણી માતૃભાષા ઉપર ના જ હોવો જોઈએ,
गौरव होवू जोईए, प्राउड होवू जोईए। अने आपणे गुजरातना वतनी छीए तो गुजरात प्रत्ये पण आपणी लागणी होवू जोईए, अने गर्वी गुजरात प्रत्ये पण आपणने एक नाज होवो जोईए, एक गौरव होवू जोईए। थैंक यू, आभार, धन्यवाद।